માર્કેટ મટીરિયલ નહી, આપતવાણી. આપતવાણી એટલે શું? સંસારમાં અને મોક્ષ જતા ઠેઠ સુધીનો વિશ્વાસ કરવા યોગ્ય પુરુષ આપતો પુરુષ હતો, અને તેમની વાણી. I wish to read your all books. I wish to read your all books. આપતવાણી ને બીજા બધું પૂછો. I wish to read the books. જ્ઞાન છે. હાજી. આ બધે બહાર ચાલે છે, એ બધું ધર્મ છે. પૂર્વે ક્યારેય પણ સાંભળેલું ના હોય, ક્યારેય પણ વાંચેલું ના હોય, ક્યારેય પણ જાણેલું ના હોય, અપૂર્વ. અને તે કહે છે કે આ જ્ઞાન મારું છે એવું આનો દાવો નથી. આ જ્ઞાન જે પૂર્વ પરાપૂર્વથી છે તેનું તે જ જ્ઞાન છે, પણ બધા લોકોને ફીટ થાય એવું અપૂર્વ જ્ઞાન છે. કેવું છે? ઇટર્નલ ટ્રુથ. ઇટર્નલ ટ્રુથ. ઇટર્નલ ટ્રુથ છે. ઇટર્નલ ટ્રુથ. પછી ભંડારાને રંગ ધર્મમાં રંગ લાગી ગયો છે. રંગ લાગી જાય તો આપણી વાત સમજાય નહીં. જયારે માણસ નો સ્વભાવ ચોખ્ખો હોય ને તો જ આપણી વાત સમજાય. નિષ્પક્ષપાત હોય, પક્ષપાતમાં ના પડ્યો હોય, પણ જયારે નિષ્પક્ષપાત ભાવ થાય તો જ આ વાત સમજાય. એટલા માટે ભણેલા હોય તો ઘણા ખરા નિષ્પક્ષપાત હોય. ભણેલાને શ્રદ્ધાઓ ખોટી ખોટી શ્રદ્ધા બહુ રાખતા નથી. દર્શન કરે પણ શ્રદ્ધાઓમાં એ તો એમના ભણતરમાં શું આવેલું હોય છે કે આંખે દેખાય એ માન્ય કરો, બીજું બુદ્ધિની આંખે દેખાય તે માન્ય કરો. આ બે વાત તરત હોય છે ને લાગે ભણતરમાં. તમને કેમ લાગે? બુદ્ધિથી વધારે જુએ. હે? બુદ્ધિથી વધારે જુએ. હા, પણ એટલે મારું કહેવાનું કે ભેગાઈ ગયો બે વાંખીઓમાંથી ગમે તે વાંખી. અને બીજા લોકો તો આપણા લોકો તો લોકો કહેવા કહેવા કહેવાથી તમે કહો ને બધા પાંચ જણ કહો માન લીધું. શું એવું સ્વીકાર ના કર્યા ભણેલા? શું પુસ્તક વાંચી એ આવ્યા તાર મારે? મને કહે છે LLB છે એટલે મને તો એવું સરસ સમજાઈ ગયું આ વાત, કે આ વાત બધા સાંભળવામાં આવી ના હોય અને કેવી ઠંડક આપે વાત. અને વિજ્ઞાન છે આ. વિજ્ઞાન એ હંમેશા સિદ્ધાંતિક હોય. કેવું હોય? અને તે એન્ડ લાવે સર્વ દુઃખોનો એન્ડ લાવે. શું કરે? બાકી વિજ્ઞાન સિવાય સર્વ દુઃખનો નાશ થાય નહીં. વિજ્ઞાન જ એનો ઉપાય. જ્ઞાની પુરુષનો અનુભવ ધન્ય વિજ્ઞાન હોવું જોઈએ. જગત તો દાદા ચાલ્યા જ કરવાથી તો આમ તો એવો ખ્યાલ રાખવાની શી જરૂર એમને? ભગવાનને વરી એવો ખ્યાલ રાખવાની જરૂર? જગત રાખવો જ પડે, ખ્યાલ રાખવો પડે. એટલો બધો ખ્યાલ રાખવો પડે. અને અહીં જે વાત છે ને આપણી, એ વાત હું પબ્લિકમાં ના બોલું કે ભગવાન ક્રિએટર નથી એવું. હમણાં પબ્લિકને રેલી બંધાઈ હોય બધા માણસ ગયા હતા તો હું કહું કે ભગવાન ઉપર છે અને તે તમારે ચલાવે છે. એવું તો આ તો પોઈઝન કહેવાય. આ વાત એમને માટે પોઈઝન છે. એટલા માટે ગુપ્ત રાખવાનું કારણ એ છે. આ પબ્લિકમાં રખાય નહીં, પબ્લિકમાં ઓપન કરાય નહીં. શું? કારણ કે આપણે આ લગ્ન સત્ય કર્યું છે. આપણે શું કર્યું છે? જે સત્ય હતું તે લગ્ન કર્યું છે. અને બહાર તો એને કપડાં બપડા પહેરાયેલું છે. ઇટ્સ અ પોટેન્શિયલ ટ્રુથ. પોટેન્શિયલ ટ્રુથ ધેટ મીન્સ નહીં, એટલે આ છે ને વાસ્તવિક છે. વાસ્તવિક વાસ્તવિક આ તો જેને વાસ્તવિક ખોલતા હોય ને તેને આ બધું છે. અને જે છોકરા એ શાળા કહે છે ને વિત્તે તૂતે બધી એ શાળા હોય અને વાસ્તવિક બે મેળ ખાય એટલે એના માટે જુદું હોય. તમને એવું એવું લાગે છે નહીં? એટલા માટે આ ભગવાન કઈ કાતા નતા. એ કાતા હોય ખરા, બહુ બનેલા કેવાય, બહુ બનેલા. ખુલ્લાનું ખુલ્લું અને ગુપ્તનું ગુપ્ત, ગુપ્ત બધું બધું તેલ કાઢી નાખે. નહી તો લોકો કારણ કે વિતરાગ હોય એમને કઈ જોઈતું ના હોય. કારણ લોક કઈ આ કઈ જેવી તે છૂટવું હોય તો બહુ જ મુશ્કેલી છૂટાયું છે. આ તો આપણું વિજ્ઞાન છે, છોડી નાખાવે એવું છે. માટે જો આરાધન કરશે નહીં કે આમ સુખી થાય એવી ભાવનાઓ વાળા ખરા ને એ બધાને પદ એ પ્રમાણમાં લખે. જગતને જગતનો જગતની રક્ષા કરવાની દરેકની ઈચ્છા થાય ને ભાવના તો એ રાજા થઈને જ આવે. શું થાય? અને કલ્યાણ કરવાની ભાવના થાય તો ભગવાન થઈને આવે.
તો બરાબર છે કે તમે કલ્યાણ કરવાની ભાવનાથી એટલે ભગવાન જીને આયા, પણ આ અક્રમ જ્ઞાન ઉભું કેવી થયું? તમારે કલ્યાણ કરવાની ભાવના એટલે તમે ભગવાન જીને આયા, પણ આ અક્રમ જ્ઞાન ઉભું શી રીતે થયું? મને અજાબી લાગે, આપડે અજવાળું થઈ ગયું. વ્યવસ્થિત બહુ મોટો શબ્દ વધારે લાગુ પડે જનરલ. આ તો આપડે પર્ટિક્યુલર વ્યવસ્થિત તો કહે, બહુ મોટો શબ્દ થઈ ગયો કે જનરલ થઈ ગયો કે છે? આ તો આપડે પર્ટિક્યુલર પર્ટિક્યુલર તમારા માટે કે છે? એ શું બધાને એક જ લાગુ હોય ને, કાયદો એક જ હોય. અહીં સંજોગ બધા ભેગા થઈ ગયા, એક હાડ પાંચ વાગ્યા છે, પછી આમ થતો રૂમ ચોરીયાર કરેલો હતો, નવરાશ બેઠેલો હતો, બાકડા પર બેઠેલો હતો. દાદા સ્વયં જ્ઞાન જે થાય છે ને, સ્વયં જ્ઞાન સાફ કરનારા રંગી હતા, એટલે બધું આમ બીજા સંજોગો બધા લાગ્યા. અને આમાં હંમેશા જ્ઞાનમાં જ હાજર રહેતો હતો. જે જ્ઞાન હતું તે દાડે અહંકારી જ્ઞાન હતું. કેવું? અહંકારી. અહંકારી એ જ્ઞાનમાં જ હાજર રહેતો હતો. દાદા સ્વયં જ્ઞાન કઈ એકદમ થતું નથી, સ્વયં જ્ઞાન થતું નથી. લખ્યું છે સ્વયં જ્ઞાન, પણ સ્વયં જ્ઞાન થતું નથી. પહેલાનું કઈ સોદો મળી ગયો હોય તો થાય, પહેલો મળ્યો હોય તો જ્ઞાન થાય નહીં કે છે. પહેલાનો કઈ સોદો મળ્યો છે? ના, મને કઈ આ બહુમાં એવું નથી લાગતું. આ બહુ મને એમ લાગતું, મને કઈક સમકીત થશે. સમકીત એટલે મોક્ષ ને માટે હું લાયક ગણો એવું. પંદર સ્વયં જ્ઞાન તો ક્યાંથી થાય? પંદર અવતારે મારો મોક્ષ થાય એવું કઈક થશે એવું મને લાગેલું. સ્વયં જ્ઞાન કેનારા તમે એકલા પહેલા છો? ઠીક છે સાહેબ, સ્વયં જ્ઞાન કેનારા તમે પહેલા એકલા છો કે છે? સ્વયં જ્ઞાન એવું કહેનારા તમે પહેલા એકલા છો કે છે? પેલો કોઈ એવું થયું નથી. આને સ્વયં બુદ્ધ કે છે. સ્વયં બુદ્ધ કે છે? શબ્દો બરાબર છે, સ્વયં બુદ્ધ ને બરાબર છે, પણ તે આ થયું એ ગયા હતા નો હા, તો કઈ મને કઈ યાદ છે કે હું તો અંબાળ મુઠી ઓળખું. ક્યારે પરણ્યા હતા ને શું કર્યું હતું, શું નોકરી કરતા હતા ને શું ભણાતા હતા ને શું પરણ્યા, એ બધા જાણું. હું પછી જાણતો હતો કે કંટ્રાક્ટ નો નાગો ધંધો કરતો હતો. તમે સ્પષ્ટ વાત ના કરો તો તમે દોષમાં ના પડો. સ્પષ્ટ વાત એટલે એમને જેવું હોય, અમારે બીજી વાત બદલાય નહીં. અમારે જેવું છે એવું જ બોલ્યા ખરી. અમારે શકો એમ છો તમે? સહજ હોય. અમારે તો બે તેલીઓ ના હોય કે આ તેલી મૂકી રાખી ગયું. આમાં સહજ હોય જેવું આવે એવું બધું બોલ્યા ખરી. શું આ જ્ઞાને મારું સહજ હોય છે? આમ જોઈ બોલું છું. તમે પૂછો તો હું આમ જોયેલું બોલું છું. એ અમારી પાસે સિલેક્ટમાં કશું ના હોય. સિલેક્ટમાં ચાર અને એટલે એ બધા એવું માલ હોય ને, એવું આપણી પાસે બે માલ છે એવું હોય ને, બહુ જ નહીં કોઈ જાતનો. એવું એવું અમારું નથી કેવું. એવું નથી કેવું કે છે? પણ આ જ્ઞાન જ હું જોઈને બોલું. મને પેલા રણછોડભાઈ સાહેબ હાથતા દાડા મારી જોડે રહ્યા. મને કહે છે કે મારે આ બધું જાણવું છે કે ચા આધારે તમે આ બધા જવાબ આપો છો કે શાસ્ત્ર ના જવાબ નથી તમારા? શું તો મારે જાણવું છે? તમારે કહ્યું તો માની લઉં છું. તમે મારું કહ્યું માન્યા વગર તમે મારી સાથે રહો, તમને નવરાશ છે. અને જ્ઞાનીને નિરંતર પરિચર્યા કરો. શું જ્ઞાનીની નિરંતર જાણો જ્ઞાની કેવા હોય છે? દરેક સમયે જ્ઞાની હોય. કેટલે વાગે? દરેક સમયે. એક વાગી ગયો, એક વાગ્યા પછી એક મિનિટ, પહેલી મિનિટમાં એક જ્ઞાની હોય. આ તો દાદા જ્ઞાની થયા પછીની બધી વાત તમે કહો છો, પણ આ જ્ઞાની થયા તેની તે વખતની વાત છે. તે સમયે જ્ઞાની થયા પછી તમે વાત કરો છો, પણ જ્ઞાની થયા તે વખતની વાત કરો કે છે? તે વખતે કશું હતું નહીં, કશું હતું નહીં સામાનું. મને ખબર નહીં કે આવું થશે. આ તો કઈ અજવાળું થઈ ગયું ત્યારે મને એમ લાગ્યું કે મનમાં ભાવના એક ખરી કે આ લોકોનું કેમ કરીને આ લોકોનો દુઃખ ઓછા થઈ જાય ને આ લોકોનું દુઃખ કેમ મટી જાય. એ નાનપણ માંથી આ ભાવના કેવી? અરે ઓબ્લાઇઝિંગ નેચર. પૈસા ના અપાય હોય એવા તો નિસ્વાર્થ લોકસેવકો ઘણા છે, નથી એમ નથી હિન્દુ ધર્મ. એવા નિસ્વાર્થ લોકસેવકો ઘણા છે, ઘણા છે, પણ મારા મનમાં આ ભાવના આની એમાં આખી જિંદગી ગયેલી. એટલું હું જાણું શું બન્યું તે થશે, પણ બીજી અંદર ખાને જગત કલ્યાણ કરવાની ભાવના કરી. જગતનું આ લોકો દુઃખમાંથી મુક્ત કેમ થાય એવી મારી ભાવના બહુ સખત રહે. એટલે ધંધો જ મેં આ ખરી રીતે કર્યો જ નથી જોવા જાય તો. ખરી રીતે આ જ ખરી રીતે કરી છે, બાકી બીજું કશું તો વધારે થયું નથી. આપણે આ જ્ઞાન થતા જ્ઞાન થયા ને આગળ જાય તમે જુઓ ને તો તમને સામાન્ય માણસ લાગે કે આ કન્ટેક્ટનો ધંધો કરે છે ને. મને પોતાને સામાન્ય લાગે ને, તમને સમજ પડે ને.
હવે પછી મેં તપાસ કરી આ શા માટે થયું, તો મને એમ લાગ્યું કે જગત નું કલ્યાણ થવાનું છે, લોકો નિમિત્ત મને બનાવ્યો છે. મેં ભગવાન ને કહ્યું મને આ ઘેર ગાળો શું છોડ્યા તમે, બીજા ઘણા ઘર હોય છે, ના આ ઘર સિવાય મને બીજું ઘર નથી દેખાતું, અહીં મારું ગાડું છોડવા માટે. શું કે છે, કયા ભગવાને કહ્યું તું? જે મૂળ ભગવાન છે તેને, મૂળ જેને ભગવાન છે તે ભગવાન થોડા વાતચીત થાય આ રીતે કરી. હમણાં જ્યાં જ્ઞાન થયું ને ત્યારથી તમને વાતચીત કરી શકીએ, એકાકાર થઈ શકીએ, જુદા રહી શકીએ, આ ત્રણ વસ્તુ બની શકે. દાદા પૂર્વજન્મ નું કઈ આપણી પાસે ભાતું હોય તો જ આ જ્ઞાન પ્રાપ્ત થાય, તો થઈ શકે નહીં. પૂર્વજન્મ નું કઈક ભાતું હોય તો કઈ કઈ તમે તો જાણી શકો ને કે પૂર્વજન્મ કઈક ભાતું છે એવું. પણ અહંકાર માં બહુ જબરો હતો, કશું આવડે નહીં, અહંકાર ચાલો આટલો બધો, કશું આવડતું નતું. જો મેટ્રિક મના પાસે શું આવડી ગયા, અને અહંકાર ભારે બધું, મારા જેવું દુનિયામાં કોઈ છે જ નહીં, એવું હતો બધો અહંકાર. એટલે અમારે મોટા બે કહ્યું, મને કહે તારા જેવો અહંકાર મેં કોઈ જોયો નથી. બીજો એમના દાદા છે ને, તારા જેવો અહંકાર મેં જોયો નથી. કે અહંકાર મેં સારું, મને કહે છે અહંકાર. હા મને કોઈનું જ્ઞાન હિસાબ પણ નહોતું આવતું, મને કોઈ જ્ઞાન આટલા બધા શાસ્ત્રો નહીં, પણ મને હિસાબ પણ નહોતું આવતું. એ ગમે તે આવો, અને પાછું મારો દાવો નહોતો મારી પાસે એવું કોઈ જ્ઞાન છે એવું. વગર માલે અહંકાર બહુ પાડો, એ કઈ પૂર્વ નો અહંકાર હશે કઈ. આ તો વાંધા મેળવા ગયો તો મળતા નથી. મેં ભગવાન કહ્યું, મેં અહીં ક્યાં ગાળા છોડ્યા, કે આવી જગ્યા બીજી નથી. મેં કીધું હજુ જાવ તો મને વાંધો નથી, પણ બીજી જગ્યા છે જ નહીં. એટલે આ ભગવાન નું વડું તો જાય નહીં, કારણ કે એમની બીજી જગ્યા નથી, ક્યાં જવાના. આપણે એટલું કે આમાંથી આ કુવાનું પાણી પીવાથી આપણને શું ફાયદો થયો, એટલું જોવું. શું જોવું, બીજું ઊંડા ઉતરવું નહીં કે આ કુવો કઈ સાલમાં બંધાયેલો હતો અને કોને બંધાયેલો. આપડે પામ હાથે આ શું ઊંડા, મારે મારો મોક્ષ જોઈતો હતો, અને મને જે કઈ કઈ ઈચ્છા છે લોકો ને કઈક બધા શાંતિ થાવ, એ મારી ભાવના પૂરી થાય. બહુ થઈ ગયું, તમારે એ જ ભાવના છે, બીજી શું ભાવના છે, બીજી કઈ ભાવના છે? તમે કશું કહેતા નહીં, કે શું કહે છે, શું કહું છે, તમે શું ખોળવા માં મારી પાસે કઈ નવી ખોળો છો? એના કે જુદું એની પાસે રાખી મેળવી છે, મારી પાસે જે છું એ હું સહજ છું, સહજ છું, સરળ છું, સગમ છું, શું કશું મારી પાસે કશું રા મળે. અમે થોડા દાડા પર કહ્યું તું ને, હા, કે તમારો વ્યવહાર ચાલે એટલા પૂરતું જ મેં તમને આવ્યું છે, બાકી નું શિલક માં બાકી છે. હા એ તો બરોબર છે, પણ બીજું તો પચે નહીં, બીજું એકદમ પચે નહીં ને, બીજું તો એકદમ પચે નહીં ને, મુકાય નહીં બધું. જો બધું વિજ્ઞાન બધું મૂકું તો પચે નહીં, એનો અર્થ અવળું થઈ જાય. જો બીજું બધું હાથે મુકાય ને, આ વિજ્ઞાન તો બહુ ભારે વિજ્ઞાન છે. તમને નહીં લાગ્યું કે આ થોડા પરિચય થી અમે અંદર કામ કરે નહીં કરતું, તમને કેમ લાગે? હા એ પણ કેવી રીતે કામ કરે છે જાણવું છે. આપડે અત્યારે તો આપડે આપણું કામ કરી લો, બધી રીતે કામ કરી લો, તેમજ તમે પેલા પેલું તમને સમજણ પડી ગઈ છે કે એટલું બધું ક્રિયા કરી છે કે હું ઓફિસમાં બેઠો, ઓફિસ બેઠા થાય કરે. હે સમજવાનું છે કે આ રિયલ છે વસ્તુ, વાસ્તવિક છે. શું છે, અને વાસ્તવિક બધું જ ક્રિયાકારી હોય. જો ક્રિયાકારી તમે પૂછતા હોય તો વાસ્તવિક જે છે એ ક્રિયાકારી જ હોય, અને રિલેટિવ એ બધું એમાં ક્રિયાકારી ના હોય, શુષ્ક હોય, એવું હોય, શુષ્ક હોય.